એક્સપેક્ટેશન જ એટલી હાઈ સેટ કરી દે ને. ઘણા કોમેડિયન્સ છે ને આમ ફ્લાઇટની વાતો કરે. ફ્લાઇટમાં એકવાર ગયો તો આવું થયું હતું, કોઈ કે શિપમાં ગયો. મેં મારા લાઈફમાં જેમાં સૌથી વધારે ટ્રાવેલ કર્યું છે ને હું એની જ વાતો કરતો. મેં બસની વાતો કરી. તમે બધાએ બસમાં ટ્રાવેલ કર્યું છે ને? આપણે એસટી છે, એસટી તો બી સારી હોય છે, આપણે 100 રૂપિયામાં કશે બેસે. પણ ઘણી જગ્યાએ દૂર દરાજ ગામડાઓમાં જાઓ ને તો થર્ડ હેન્ડ એસટી બસ વાપરતા હોય, પેલા પ્રાઇવેટવાળા. આખી બસ ખખડેલા. તમે જે સીટ પર બેસો ને ત્યાં 4 સ્ક્રૂ આખા રસ્તે ખખડ્યા કરે અને આપણી ફફડ્યા કરે. સ્ક્રૂ આમ જ નીકળી જાઉં, હવે નીકળું છું, નીકળી જાઉં. બારી બી ક્યાં નીકળી જશે એ આખા રસ્તે ડરે. અને એટલા સરપ્રાઈઝ ફેક્ટર યાર, સીટ કોઈ બહુ ચોખ્ખી કરે નહીં, કારણ કે એવા દૂર દરાજ ગામડાઓમાં કોણ ચેકિંગ માટે જવાનું, તો અમુક સીટ ચોખ્ખી જ કરે જ ના. તો સરપ્રાઈઝ ફેક્ટર કોમ્પ્લિમેન્ટરી, કંઈ બી નીકળે. સીટ પર ચોખા પડ્યા હોય, ઘઉં પડે. એક વખત તો બાજુમાં બકરી બેઠેલી, બોલો. મેં કીધું ક્યાં જાવ? તો કે મેં કીધું નાઇસ. જો બકરી ફ્લર્ટ હતી હે ભાઈ. રાત પડી ને તો પેલી ભૂરી લાઈટો ચડે ને તો અહીંથી ચાટવા લાગી મને થોડું થોડું. મેં લાઈટ ઓન કરી, મેં કીધું આ બકરી ચડે, પેલી ચોયા. અરે કસમથી બકરી ચોયા બોલેલી, ખરેખર કહું. પછી લેવલ અપ થઈ ગયું. મમ્મી બધે દૂર દરાજ લઈ જાય ને તો પૈસા વધે તો તમે એકદમ દેશીમાંથી લક્ઝરીમાં જાઓ. અને આમાં ખાલી નામમાં જ લક્ઝરી છે. ટીવી લગાવી દે કે યાત્રીઓનું એન્ટરટેનમેન્ટ. મેં કસમ ખાઈને કહું છું, આટલી વાર ટ્રાવેલ કર્યું છે મેં, બહુ બધા પિક્ચર જોયા બસમાં, પણ સાલું સાંભળ્યું એક કંઈ નથી. કોઈ બીજા જ સાઉન્ડ ચાલતા હોય. પુષ્પા બતાવતા હતા, એમાં પેલાનો સ્ટેપ આવ્યો અને એમાં કોઈ કાકાની રિંગટોન આમ લીલી લેમડી. આટલો સ્વેગ વાળો લેમડી પર નાચે, કેવું લાગે યાર. ડાયલોગ આવ્યો તો પેલો ફોન પર, આ નડિયાદ પાસ થયું. અરે અને એમાં સૌથી વધારે દુશ્મની ક્યારે હોય ખબર? જ્યારે માણસને એની લિમિટ ના ખબર પડે. અને હું સેક્સ્યુઅલ વેમાં તો કહેતો પણ નહીં, હું પેલી પુશબેક સીટની લિમિટની વાત કરું છું. જરૂરી નહીં તમારે મારા ખોળામાં આવી જવાનું. તમારું નામ શું સર? સ્નેહલ. તમે ગયા છો લક્ઝરીમાં? હવે હું તમારી આગળ બેઠો, બરાબર? આપણે નહીં ઓળખતા. આ તો હું સ્ટાર છું એટલે. અરે જશે ઓનેસ્ટ રહું છું તો ગમતું નથી, આ જબરું છે. મેં છું સ્ટાર, તમને ના વિશ્વાસ છે કંઈ નહીં, ઘરે તો કહે છે બધા. તો હવે આપણે જઈ રહ્યા છીએ, તમે મને નહીં ઓળખતા. હું શાંતિથી આમ પાછળ બેઠો છું, યુ આર માઇન્ડિંગ યોર ઓન બિઝનેસ, અને હું પછી સ્નેહલભાઈ કેમ છો? આ સારું લાગશે? મારા ખોળામાં કેટલા રમેશ, સુરેશ, કેટલા રેન્ડમ કાકાઓ આવી ગયા છે. મારી ગર્લફ્રેન્ડ ઇન્સિક્યોર થઈ જાય છે, એને જ રાખ ખોળામાં. મેં કીધું કન્સેન્ટ વગર ઘૂસી આવે, મારે નહીં જોઈતો એ. સીધો ઘૂસી આવેલા. દરેક ડોસો છે ને, જેટલા બી ડોસાઓ છે ને, મેં એક વસ્તુ કોમન જોઈ છે, એ ચિલ ના કરે, મ્યુઝિક ના સાંભળે, ટીવી. એ છે ને આઈલ સીટ પર બેન રસ્તો જોયા કરે. જેમ કે એને આંખથી ડાંબર પાથરવાનો છે ને, આમ જોયા જ કરે. સહેજ આમ બ્રેક વાગે ને, અરે એમ આઈ ટુ ધ રેસ્ક્યુ. હું હતો 12મો એવેન્જર છું. મેં એક વખત એક દાદાને પૂછ્યું, મેં કીધું દાદા શું જુઓ? તો કે તમે શું જુઓ? મેં કીધું મેં ડેસ્ટિનેશન. તમે? તો કે હું ફાઇનલ ડેસ્ટિનેશન. સ્લીપર કોચ બસીસમાં ટ્રાવેલ કર્યું. સ્લીપર કોચ છે ને એ બોક્સ મારા ખ્યાલથી બસ માટે છે જ નહીં, એ ખાલી મૂતર લગાવવાનું મશીન છે. હા, ડૉક્ટર કે ને શું 1 વીકથી મૂતર નથી આવી જાઓ, આમને રાજકોટ સુધી લઈ જાઓ. અને આખી બસ પરફેક્ટ હશે, સાલું આપણા જ બોક્સમાં પેલું એસીનું ડગ ખરાબ હશે. તો એ કશું બી ઠૂકો, તમે વિમલના પડીકા, ન્યૂઝપેપર, તમારા બાળકનું માથું ઠૂસી દો, એ ઠંડી હવા બંધ ના થાય. બટ સ્ટીલ તમે લકી છો અગર તમને પેલું સિંગલ કમ્પાર્ટમેન્ટ મળ્યું છે. ડબલવાલા બી હોય છે જેમાં રેન્ડમ કાકાઓ તમારી બાજુમાં સૂતા હશે. મેં એક અંકલ સાથે કરેલું આબુ કમ્પાર્ટમેન્ટ શેર. રસ્તામાં જતા હતા તો કે હું આમનું શું ને બેટા વાંધો નહીં ને. મેં કીધું હા અંકલ. તો કે તમે હું આમનો પડઘો વળું. મેં કીધું હા વાંધો નહીં. હું આમ પડઘો ફળ્યો, પછી થોડી વારમાં ઊંઘ ખુલીને 15 મિનિટમાં ગંજી કાઢ નાખેલું ને. અને આ પાછો કન્સેન્ટમાં માંગતો, બેટા વળગું તો ચાલશે ભાઈ. ગો આના કરતા બકરી હારી હતી યાર, લિમિટ તો નહોતી ક્રોસ કરતી.
કેટલા લોકોએ મિસ્ત્રી સોલ્ટની ટિકિટ લીધી છે? તો બાકીના શું કરો છો તમે? શું વૂવું શું? ભાઈ તાળું માર દે ભાઈ. બહુ થઈ ગઈ કોમેડી. હું લાઈફમાં પહેલી વાર ગુજરાતી શો લઈને ઇન્ડિયા ટૂર કરી રહ્યો ને એવા સિટીઝમાં જઉં છું જ્યાં ખબર નહીં કોઈ ગુજરાતી છે કે નહીં. 2 લોકો હશે, હું પેલો માઇક વાળો. બટ પ્લીઝ અગર તમે નથી લીધી તો લેજો. હું ગેરંટી આપું છું, જો 500 રૂપિયા મેક્સ ટિકિટ છે, એનાથી ઊંચી આપણે રાખી જ નથી. કારણ કે મને તમારું બી ખબર, મારું બી ખબર. અને બહુ બધી જગ્યાએ થઈ રહ્યો છે. મુંબઈમાં 4-5 શોઝ છે, ગુજરાતમાં ઠેર આમ પારડી, વડોદરા, અમદાવાદ, રાજકોટ, ભાવનગર, જામનગર કેટલા બધા છે. પછી બહાર પણ જઈ રહ્યો છું, બેંગ્લોર, દિલ્હી, ચેન્નઈ, ઇન્દોર, હૈદરાબાદ અને કોલકાતા ને બધે. તો તમારા અગર ફ્રેન્ડ્સ છે, ફેમિલીઝ છે, તો પ્લીઝ એમને મોકલો પોસ્ટર. પ્રોબ્લેમ શું છે, મેં અત્યારે કેમ કરી રહ્યો છું, અમુક હરામખોર લોકો વિડીયોની સ્ટાર્ટિંગમાં પ્રમોશન નાખો તો સ્કીપ કરી દે અને એન્ડમાં નાખો ને તો બંધ કરી દે. વચ્ચે શું કરીશ ચોદ્યા? હવે આવું કીધું ને ચાલો વચ્ચેથી બંધ કરી દેશે યાર. સી આ ઓબ્ઝર્વેશન મને ખાલી બસથી નથી આવ્યું. ઠીક છે, તમે વાનમાં ગયા હશો કોઈ વાર સ્કૂલ કે કોલેજ કે પછી બસમાં બી ગયા હશો, જ્યાં બી ગયા હશો, આખી બસ ફૂલ હોય, તમારી પાસે રસ્તો છે કે સાલું હવે તો જવું જ છે, છૂટકો નથી, જવું જ પડશે, શું કરીએ? તો ડ્રાઈવર કે વાંધો નહીં, અહીં બેસી જાઓ. ક્યાં? ગિયરની વચ્ચે. રસ્તો ખાડા ટેકરાથી ભરેલો. જશો તમે વ્યક્તિ તરીકે, નીકળશો રોડીસ બની. આખા રસ્તે દુઆ કરવાની કે કાકા પહેલા પછી સીધું ત્રીજું પાડજો ને, બીજું ને ચોથું પ્લીઝ. અને એમાં મને વધારે બીક કેમ લાગે ખબર? જેટલા બી ડ્રાઈવરો હતા ને એ જીવનથી ફ્રસ્ટ્રેટેડ જ હતા. હું આમ બેસેલો એક દિવસ દૂર જવાનો, કચ્છ બાજુ, તો બેઠો છું અને બાજુનો ડ્રાઈવર સાલું એક તો જીવનમાં ગરીબી. મેં કીધું હા શાંત. શું શાંત? મારા છોકરો ફેલ થઈ ગયો સાલું. થોડું કંટ્રોલ રાખો યાર, 5th માં નાખો ને. એક તો હાઈવે છે તો 4th, 5th જ કર્યા કરે. તમારે કરણ અર્જુન ડેમેજ થઈ જાય પરમેનન્ટલી. ગયા હોય કરણ અર્જુન બહાર, એક બાજુ સુજી નામ સંજય દત્ત બની નીકળે. મેં પારોલ ઇન્સ્ટિટ્યૂટમાં ભણેલો, ત્યાં વડોદરામાં છે ને, એ આઉટસ્કર્ટ્સમાં છે, વાઘોડિયાવાલા. તો ખાસું દૂર છે, એટલે ક્યાં તો આવવું હોય તો વાન, ક્યાં તો વ્હીકલ, ક્યાં તો પછી પેલી બસ આવે. તો મારો એક દોસ્તાર ચંટ, અને અમે મારી મમ્મીને બધાને કરતા જોયું, બસમાં ચડતા પહેલાં જ છે ને બારીમાંથી સીટમાં રૂમાલ નાખી દે. મેં કીધું તો કે હા રૂમાલ નાખીને કોઈ બેસે નહીં. એવું છે? મારો દોસ્તારે એકદમ ડાયલોગ માર્યો કે બેટા રૂમાલ આંસુ પોછે, તમારી આંખો બળતી હોય ફૂંક મારો, ગરમ તમારી આંખોને ઠંડક આપે. રૂમાલ એકનો સાથ છે, પરસેવલો છે. રૂમાલમાં આટલો દમ છે, કોઈની તાકાત નથી આને ખસેડે. મેં ખસેડીને બતાવ્યો તો કે એટલે કોઈ વખત રૂમાલ, ક્યાં તો પછી બેગ મૂકી દે. તો બસ આવી ને તો ગોંડાએ બારીમાંથી આખી બેગ નાખી દીધી અને પછી તઈ દોડ્યો, પણ બસ જતી રહી. તો મોબાઈલ, વોલેટ બધું જ ગયું. રડવા લાગ્યો. તો મેં કીધું લેલા તું રડીશ ના યાર, બહુ તાકાત છે આમ. એક કેવો ગિરગીટ માણસ છે ખબર છે, એને આવી ગાંડા જેવી ટેવ પડી. તો બસમાં તો રૂમાલ સમજાય, એ ગાંડા જેવો છોકરી જોવા ગયેલો ને, તો છોકરી ગમી ને તો એના ઉપર રૂમાલ મૂકીને આવી. પેલી એ ના પાડે ને લેટા બી લૂચી નાખે. બોલો. વિડીયો જોવા વાળા આમાં શું ખબર પડે, થોડું સિંકમાં. ઓકે, હું 3, 2, 1 કહીશ ને પછી જોડે બોલ. આ તો એવું લાગે કે આપણે એના ઘર બાળવા જઈ રહ્યા છે. અરે ફરીથી વિડીયો જોવા વાળા 3, 2, 1. આનામાં સબટાઇટલ નાખવા જ પડશે. બટ મિસ્ત્રી સોલ્ટ જોવા આવલા ટિકિટ લો, મફતનું કેટલું જોશું. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. એન્ડ યસ, હું મારો સોલો ગુજરાતી કોમેડી શો મિસ્ત્રી સોલ્ટ લઈને આવી રહ્યો છું આ બધી સિટીઝમાં. જુઓ 18 તારીખથી આમ મુંબઈમાં શોઝ છે, અને એના પછી ગુજરાતમાં બી કેટલા બધા શોઝ છે, ગુજરાતની બહાર પણ કેટલા બધા શોઝ છે. અને આ બધા જ શોઝની ટિકિટ insider.in પર છે. દિલ્હી અને ચેન્નઈની બુક માય શો પર છે. તો જરૂરથી આવો આ બધા શોઝ જોવા. અને અગર તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, આ વિડીયોને શેર કરો, નીચે કમેન્ટ કરો અને કોમેડી ફેક્ટરીને સબસ્ક્રાઇબ કરો. અને આ પોસ્ટરને બધું જે પણ શો ડિટેલ્સ છે તમારા ફેમિલી ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં, ઇન્સ્ટાગ્રામના ગ્રુપમાં બધે શેર કરો, એટલે એમને પણ શો જોવાનો લાભ મળે. થેન્ક યુ.